गुड मॉर्निंग गाय जय विहत में आज नवा व्लॉग में तमारू स्वागत है। तो सवार पड़ी गई है। सवार में युगना में हवा उठ्या छे फ्रेश थई अने हवे मम्मीए तो वेला वेला चार भी लई लीधी। मम्मी तो चार खेतर में नाखवा जाए छे। भाई तू साइड में रमू तो मम्मी उपड़ाई दे। आ पाका पाका मरचा तोड़ ले। आ मरचा पाकी जात तोड़ ले। आया तोड़ ले। आ गुड़िया रे ये पाका पाका वाली तोड़ ले। आया बधा पाका पाका तोड़ ले। पाका तोड़ ले पछी ना बियारण करा मूकी दे। आ બધું પાકી ગયું છે। મરચી હારી છે ને તેને બિયારણ કરી મસ્ત ને એના મરચા છે પણ એકદમ તીખા છે। गोड़ नहीं आ रहा है। गोड़ तो एकदम तीखा। પછી એક બાજુ મૂકી દેવાના ને પછી સુકાઈ જાય ને એટલે પછી બિયારણ કરી લેવાનું। બીજું બધા ભેગા થાય એટલે બધા દળી લેવાના। અમુક બિયારણ કરવા મૂકવાના બીજા દળી દેવાના। બધા મમ્મીએ ભેગા કર્યા। પેલા ખાશે ઘોડે ખાશે ભેગા કર્યા। આ બાજુ યુગને ટાયર રમી રહ્યા છે। યુગ ધ્યાન ભણો થઈ જરા આનંદ ભણો। पवन जबरदस्त चालू थो। पवन जबरदस्त चालू थो। तो घर आगे सरस मस्त लीमड़ो मोटो छे। वर्षो जूनो गटादार से महीनो चलो तो छेक छेक सुधी से आजूबाजू एकदम आखो दिवस ठंडू वातावरण से एकदम જોઈ શકો છો। અહીંયા લોકો આવતા જતા એમ જ કહે છે કે બસ એકદમ સોયલો જઈએ સરસ મજાનો છે। બાકી વર્ષો જૂનો લીમડો છે। ઘણા વર્ષો થઈ ગયા। ઉપર તો તમે જોઈ શકો છો કેવડા મોટા પાડ છે। બહુ મોટો છે। आ बाजू कालनी पाड़ेली वेफर सूकवा मूकी से। सूकाई तो जोई छे पण हवाई से थोड़ी थोड़ी। अने बाजू में तुवरो सूकवी से। आ बाजू शाक बनी रही से। शाक बनी रही से। शाक आनु बना चना छोले चना नु शाक बनी रही से। जो वही खेतर में आए छे। आज तो पवन चालू सवार थी।
વાતાવરણ પણ અહીંયા એરંડા ઉતારી ઉતારીને ઢગલા કંઈ મૂક્યા છે. બીજો પણ ઢગલો મૂક્યો છે. આટલા સુધી ઉતાર્યા છે. આ બધા બાકી છે. ક્યાં ખાતી બધા ઉતરવા આવી ગયા છે. છેક સુધી બધા બાકી છે. તો ગાઈસ આજે સવારથી જ પવન ચાલુ છે. જો અહીંનું બધું વાતાવરણ કારણ કે એટલો પવન આવે છે કે આખી બાજરી જો નમી જાય છે બધું. ચાલુ છે. અહીંયા અમારા કાકા કહેવાય છે. તો પેલા તો બધું અંદર લઈ જાય છે. વરસાદ એકાએક ચાલુ થઈ જશે. આ બાજુ વરસાદ પડી જશે તો પકડી જશે. જબરજસ્ત પાણી આવી ગયું છે. ભરતી જલ્દી જલ્દી પલડી જા આવતો બધું પલડે. એક 5 મિનિટ વહેલા આવીએ તારુંથી. બધા બધા તો વરસાદના બધા બેસી જાય છે ઘરમાં. છાપરા અત્યારે જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે કલર છે એટલે ગાય જો જબરજસ્ત વરસાદ પડી ગયો છે. વાવાઝોડી હશે કે એવું જબરજસ્ત આવી જાય બધા જોડે આવતી. હા પોણી થઈ ગયું. ભેંસ પર લીધે ને ભેંસ અંદર પોણી પર રહી ગયું છે. તું પાડું પર લડ ને એનું. ઓહો તમારે અમારે તો તમે પોણી થઈ ગયું. પોણી જેવું જ દેખાય બધું. પોણી છે બધું. તો કઈ એક બાજુ વરસાદ ને એક બાજુ તડકો કાઢી જો. તો કઈ વરસાદની લીધે બધો પોણી ભરી જશે. બધા થોડો પાણી ભરી ગયેલો છેક સુધી. તો ઘરે આવીએ છીએ તો ઘરે બધું પાણી ભરવાનું છે.
ચા પીધો તમે? આનંદ દેવ પીધો? તે સંગીભાઈ ત્યાં જોઈએ. સંગીભાઈ ચોકણ અચ્છો ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. એક બાજુ તડકો છે ને એક બાજુ વરસાદ છે. નહીં ભાઈ એક કોણ નો રાત થઈ ગયો કેવાય. લાડ એક કોણ નો વરસાદ આવ્યો કે લે તારા માટે આડે તું નહીં બંધ થયો હજી. આવ લે થોડું થોડું આવે છે બંધ તો થઈ. મોય લાઈ દીધું તું બાર ને દીધું ફેરા માટે ખાસ સકલે નીરે વાર લાઈ દીધું ના હું મેલું એમને તો હાથ કમરે રાખો મારે હાથ કમરે નહીં રાખો તમે 10 20 40 50 70 હું આવું છું એ હોમય લેવાય હાથ હોમય નહીં કે હાથ નહીં લઈ નાખ કે કોઈ હોમય નહીં કે તમને ખબર નહીં આ લઈ પરસ્યો. હોમય લઈ કે ના લઈ અલે ના લઈ તારા વો અબે વો કે રો લાડી સિપાઈ તો સિપાઈ દિખારી એ અલી ઓય અલી એ અલ્પલે પકડો અલ્પલે તું આકો દાકો દઈ લે કોડિયો સાગર કાજે ઓ નો દા ના શું હા પૂરી ઓ દસ વિચાર મેં પાછું ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો. આ વરસાદનો ત્રીજો રાઉન્ડ આવી ગયો. એ આવી જાઓ, વરસાદ ચાલુ થઈ ગયો. આવી જાઓ, અંદર આવી જાઓ બધા. જો ગાજર છે ને જબરજસ્ત. રૂકો આકા તે બોલી કા એ જા તું એ ઘરની અંદર. વાઈ દે વાઈ આગળ વાઈ દઉં. તાર મમ્મી તો ખેતરમાં આખી પલળી રહે. તો બહાર તો વરસાદ જેટલો પડે ભયા. તાર મમ્મી આખી પલળી જવાની છે કાચ. કારણ કે વહીથી ચાર લઈને જઈશ તારે વરસાદ ચાલુ થઈ ગયો. વહીથી ચાર લઈને જઈને તારે તો વરસાદ ચાલુ થઈ ગયો. કેટલો ચાલુ થશે આખી પલળી જાય. અરે તોય પલળી જ જાય કારણ કે વરસાદ ગમે તે ઝાડ ઉપર હેઠળ ગીરે ને તો વરસાદ તો જોઈ દીધો છે. બધા પોણી પોણી થઈ ગયું. છેતરીઓ બરાબરનું પાણી પી જાય ભાઈ. છેતરીઓ બરાબરનું પાણી પી જાય. પાણી પાણીને પાવું પડતું હતું ને બંધ થઈ ગયું. બધાને પાણી પાવાનું જ હતું લે ભાઈ. ઝાડ ને ઘાસ ને શાકભાજી બધું પાવાનું હતું. બધા નહીં આવે. આવશે કોઈ નક્કી ના કહેવાનું. બહાર તો વરસાદને લીધે બધું પોણી પોણી થઈ ગયું છે. જો મમ્મી તન જતી તે પલરીને આવી છે. વરસાદ આવ્યા પછી બધું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે ગાઈસ. જો બધું પડી ગયું છે ઘાસ. બધું પડી ગયું છે.